what do you mean by reaction? I said reaction with negative emotions is anger. But what is reaction? Your behavior changing with the change in other person's behavior is a reaction. તમારે તો એ જ પ્રેમ ભાવમાં રહેવાનું છે કે સાક્ષી ભાવ કે જે બોલો. See, try to understand. Change in the behavior with the change in the other person's behavior. This is reaction. And no change in your behavior, even though there is a change in someone else's behavior, is acceptance. Svikar bhav. And svikar bhav generates the energy of love. બે મહેનત નથી કરવાની, શાંત સ્વીકાર અને પ્રેમ. બે મહેનત નથી કરવાની, શાંત સ્વીકારમાં પ્રેમનો ઉદ્ભવ થશે, અનકન્ડિશનલ લવ ઊભો થશે. So this is beautiful. You know, once we should play a game જેમાં તમારે બે બેને પાર્ટનર બનાવવા. સમજો નેમી અને અપૂર્વ છે, બંને પાસે કાગળ છે. Nemi has to write one dosh of his and one gun of Apurva. અને પછી એ પેપર આને આપી દેવાનું. You have to write one dosh of yours અને one gun of Nemi. અને પછી બંને વચ્ચે પોતાના દોષ લખ્યા ને છેંકી કાઢવાનું અને પછી પેપર એક્સચેન્જ કરવાનું. એટલે now you are showing Nemi something good in him. Are you understanding? એ ડિપ્રેશનમાં જતો હશે ને અટકી જશે. સડનલી યુ ફીલ કે ઓ આવું આવું સારું પણ મારામાં છે જે પહેલાંને દેખાયું, તો આટલું સારું છે તો હું દુઃખી કેમ થાઉં છું, હું આટલી જલ્દી હોપલેસનેસમાં કેમ આવી જાઉં છું. ડોન્ટ એક્સેપ્ટ સિચ્યુએશન્સ, એન્જોય ધ ડિફરન્સીસ. એક્સેપ્ટન્સ તો બાળ મંદિરની વાત છે. Gladly accept, gladly. You have to start enjoying the differences what you do in zoo. You accept આ હાથી છે ને એનું નાક લાંબુ છે, કોઈક આવું હોય, કોઈક આવું હોય, કોઈક પેલું હોય, કોઈ આમ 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 જતું હોય, કોઈના પગ લાંબા હોય. You just don't accept everything. You enjoy. Don't enjoy the sameness. Enjoy the differences. જીગરનું આવું, જય કેમ તું જીગર જેવું નથી કરતો, એમ નહીં. જયની એક અદા છે એ જોવાનું. નોન શાસ્ત્રીય કેટલું બ્યુટિફુલ હોઈ શકે, આનું શાસ્ત્રીય છે, ધેટ કેન બી ઓલ્સો સો બ્યુટિફુલ. આનું આવું હોય, આનું આવું હોય, કેટલું કેટલું. એન્જોય ધ ડિફરન્સીસ. ઇટ્સ નોટ સો ઇઝી. ઇટ્સ નોટ સો ઇઝી વિથ યોર ડિઝાયર્સ, યોર ઈગો, યોર એક્સપેક્ટેશન્સ, યોર રોંગ બિલીફ્સ, યોર કન્ડિશન. સંગીત તો આવું જ હોય. હો સંગીતમાં પીએચડી કર્યું લાગે છે. કંઈ આવડે નહીં તો બી સંગીતની ટિપ્પણી એની ભારે હોય. એ તો ડિફરન્સીસ જોતા આવડે જ ને, એ તો બહુ સારું છે. પણ સાધક તરીકે યુ શુડ લર્ન હાઉ ટુ એન્જોય ધ ડિફરન્સીસ. તું બધાને સેમ નહીં બનાવ. આઈ એમ ટેલિંગ યુ ધ વર્લ્ડ વિલ બી અ વેરી વેરી બોરિંગ પ્લેસ. જો તારા બંને છોકરાઓ સેમ નીકળ્યા ને તો તને એમ થાય કે આ બધાથી નિવૃત્ત થઈ જાઉં જલ્દી. મોનોટોનસ લાઈફ. પછી તું બીજાના છોકરા ઉપર હાથ ફેરવવા લાગશે. No, let them be different. Don't compare and enjoy the differences. Enjoy the differences. Mothers, it was for you. Okay, and then the therapy goes. Now I've already said yesterday, so I'm going fast. It is self-counseling, external help, guru, friend, or some psychiatrist also will come here. And then third will be, if nothing works એટલે પહેલામાં તાકાત નથી એમ નહીં, પણ યુ કાન્ટ જસ્ટ કનેક્ટ યોર સેલ્ફ. કારણ કે ડિપ્રેશનવાળાને તમે સલાહ આપો પોઝિટિવ બનો, આ તમારી સલાહથી એ ડબલ નેગેટિવ થઈ જશે. રાઈટ ઓર રોંગ? તમે જો કોઈ બી એ આવ્યા એ કે તમે મને આ કહીને ગાંડી કરી નાખશો, કે ગાંડો કરી નાખશો, એનીથિંગ, મારા મનમાં કંઈક હતું એટલે ગાંડી કરી નાખશો, મને ગાંડા કરી નાખશો તમે. આખો દિવસ પોઝિટિવ થિંકિંગ કરો, એ 100% પોઝિટિવ થિંકિંગ. યુ ડોન્ટ નો દેટ મેન્ટલ સ્ટેટ. આઈ ફીલ એવરી વન શુડ ગો ઇન ટુ લિટલ બિટ ઓફ ડિપ્રેશન ફેઝ વન્સ. તો તમારામાંથી જે કરુણા નીકળશે ને, આખો દિવસ મારું માથું ખાય છે એમ તમે લોકો નથી કહેતા હોતા, પણ યુ ડોન્ટ નો
when a person has not slept for days, when a person has not remained in utsaha for years, when nothing, not even medicine is working, you will not know કે કેમ એ કટકટીઓ કે કટકટીયન થઈ ગઈ છે, everything. Unconditional love થી જ આ solve થશે. Because love is such a positive energy. By loving that person, you will inspire that person for positive thinking, not by advising. એડવાઇઝિંગમાં શું થશે કે તમે જરા હોશિયાર છો ને એ બુદ્ધુ છે એમ સિદ્ધ થશે. એન્ડ વેન યુ સ્ટાર્ટ લવિંગ, યુ બ્રિંગ ધ પર્સન ટુ યોર લેવલ. એટલે લવ વિલ ડુ ધ ચમત્કાર એન્ડ નોટ એડવાઇસ. પછી એકવાર એનું પોઝિટિવ થાય પછી સ્પીડ વધારવા માટે એડવાઇસ. કારણ કે તે વખતે એ ગ્રાહક ભાવમાં જ છે, એ જ માંગે છે. અમે ત્યાં દેવલાલીમાં 3 વાત કરી હતી ને, ફેમિલી હેલ્થ કેમ સુધારવી એના માટે વાત કરી. અમે 3 વાત કરી હતી. પ્રેમ જોઈએ, પ્રોત્સાહન અને પ્રેરણા. પ્રેમ મીન્સ ગીવ ક્વોલિટી ટાઈમ. બસ આખું કેવી રીતે સમજાવું. પ્રોત્સાહન એટલે એકનોલેજમેન્ટ અને અપ્રિસિએશન ઘરમાં પણ હોવું જોઈએ, ખાલી બહાર નહીં, ઘરમાં વધારે હોવું જોઈએ. Acknowledgement and appreciation. That is પ્રેમ, પ્રોત્સાહન અને ત્રીજું પ્રેરણા. Advice when the other person wants. Very important. તમને મન થાય તારે શ્યામને નહીં કહેવાનું, પણ શ્યામ કે પપ્પા તમને શું લાગે છે આમ, મારે તારે ચોક્કસ કહેવાનું. આપણે ઉલટું હોય, આપણે મન થાય એને જોઈતું ન હોય તારે એડવાઇસ આપીએ અને લાંબુ લેક્ચર હોય. અમે નાનપણમાં આમ કરતા, તમે કહો અરે બસ બસ. અને જ્યારે એ કોઈ એડવાઇસ માંગે તો કે તને ઠીક લાગે તે કર. એ એડવાઇસ માંગે તારે તને ઠીક લાગે તે કર. અને એને નથી જોઈતું તારે આમ જ કરવું જોઈએ ને તો તારું શું થશે. અને નહીં, પ્રેમ, પ્રોત્સાહન અને પ્રેરણા થ્રુ એડવાઇસ. બટ વેન ધ અધર પર્સન નીડ્સ, જસ્ટ ટ્રાય ધીસ આઉટ. જસ્ટ ટ્રાય. તમે સ્વર્ગ બનાવી દેશો તમારા કુટુંબને. તમે મંદિર બનાવી દેશો. મંદિરની બહાર જવાનું મન ન થાય ને, તમને થાય કે આઈ ડોન્ટ નીડ એની વેકેશન્સ. વી આર સો હેપી. અમે ડ્રોઈંગ રૂમમાં ભેગા થઈએ ને, વી એન્જોય. યુ ડોન્ટ નીડ ધોઝ એક્ઝોટિક ડેસ્ટિનેશન્સ એન્ડ ઓલ. યુ વોન્ટ નીડ. ઠીક છે, તો આ બધું કર્યું તમે. સી મેડિસિન હા, બેનને હું એમ કહું કે બેન તમારા કમર માટે કે સ્પાઇન માટે કે શું કહેવાય આને, શું કહેવાય, ઘૂંટણ, હા, ઘૂંટણ માટે દવા લો, તરત જ કબૂલ થઈ જશે. અને હું જેવું કહું કે બેન જરા તમારા બ્રેન માટે કોઈક દવા લો ને, હું કંઈ ગાંડી બાંડી છું. અરે ઇફ ધીસ પાર્ટ ઇઝ ડેમેજ તો એના માટેની દવા, ઇફ ધીસ પાર્ટ ઇઝ ડેમેજ તો એની દવા. તમે આ દિવસો સુધી સૂતા નથી, તમે દિવસો સુધી ઉત્સાહમાં રહેતા નથી, તમે દિવસો સુધી મીન્સ જે ટ્રેટ્સ ઓફ ડિપ્રેશન હોય આ બધું તમે કરતા થતું નથી, તો એની દવા લેવામાં તમને કેમ ભય, સંકોચ, લજ્જા કેમ આવે છે? યુ કાન્ટ એક્સપેક્ટ કે પેલું ઘૂંટણનો દુખાવો હોય તેને કહો ફાસ્ટ ચાલ. કોઈને ફ્રેક્ચર હોય અને તમે કહો જરા ફાસ્ટ ચાલે, એમ તમે નહીં કહો. ધ મોમેન્ટ યુ ફાઇન્ડ કે આ જરા લો ફેઝમાં છે, then don't expect the same type of logic, same type of memory, same type of everything, reasoning. Don't expect the same mental health, same stability. Don't expect. આ જ તારી સાધના બની જાય, જેને કહેવાય વૈયાવચ્ચ સાધના, જેને કહેવાય અભ્યંતર તપ, જેને કહેવાય નિજરાનો માર્ગ, જેને કહેવાય મોક્ષનો ઉપાય. when it comes to you, see ત્યારે આ તો મેડિસિનની વાત કરો, કોઈ વાર મેડિસિન બી વર્ક ન કરે, એટલા સિવિયર ડિપ્રેશનમાં આઈ હેવ સીન પીપલ, then they have to go for ECT and all. ભાવિન આ એક તો બોલ, ECT એટલે શું? Electric convulsion treatment or therapy, whatever you can say. જેને સિમ્પલ ભાષામાં કહેવાય શોક. તો શોક બોલે તો કોઈને બહુ ખરાબ લાગી જાય, એટલે એમ કે તમારે છે ને ECTની જરૂર છે એમ કે, એવી રીતે. પણ એની પણ જરૂર પડે. યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ
કે મેડિસિન માટે તમે આમ ના પાડો છો કે થેરપી ને ટ્રીટમેન્ટ માટે, પણ તમારું આ સિવિયર હશે ને ક્યાંક સ્યુસાઇડ કરવા તમે પહોંચી જાઓ એના કરતાં તમારે આ તૈયારી રાખવાની. એન્ડ દેર આર લોટ ઓફ મિથ્સ રિગાર્ડિંગ મેડિસિન એન્ડ થેરપીઝ. મિથ, માન્યતાઓ સમજો. હેબિટ બની જશે, જિંદગીભર પછી ખાવી પડશે આ દવા, એવું છે જ નહીં. હું દવા લો એના ફેવરમાં છું એમ નથી કહેતો, પણ દવા જ્યારે સિન્સિયર ના લો તો કોઈ વાર બને કે આ દવા આખી જિંદગી ચાલે. સિન્સિયર એટલે શું? થોડું સારું થાય ને એટલે કે હવે સારું છે, હવે મને કંઈ લેવાની જરૂર નથી. તમને 6 મહિના કીધી હોય, તમે 3 મહિનામાં બંધ કરો છો, પછી પાછા તમે જશો. આ કે દવાથી કોઈ ફેર નથી, બસ હવે જ ફેર સ્ટાર્ટ થવાનો હતો, 3 મહિના પછી તમે મૂકી દીધો. કોઈક વાર તમને એમ થાય કે આટલો ડોઝ લેવાનો, પણ કે મને તો બહુ ડિપ્રેશન છે, ડબલ લઈ લો. કોઈ વાર એકાદ ડ્રોપ કરો. આવું બધું કરશો તો આ દવા લેવાનું પ્રોસેસ બહુ લાંબો ચાલશે. બાકી ઇટ ઇઝ અ રોંગ મિથ કે એકવાર ડિપ્રેશનની દવા લો એટલે આખી જિંદગી લેવી પડે. હું તો કહું લેવી પડે તો શું? આવી રીતે મરતા જીવવા કરતાં તો દવા લઈને શાંતિથી જીવો. એવરી ટાઈમ યુ કેનોટ સી સાઇડ ઇફેક્ટ. You have to see the helpful effects too. કે સાઇડ ઇફેક્ટ્સ છે જ આની, એ તો બધી ચીજની સાઇડ ઇફેક્ટ્સ છે. પણ અત્યારના when you need it most, it is a must. કારણ કે નેતા તમે એટલો બધો ડેમેજ કરી નાખશો કે કદી તમે સ્માઇલ ના કરી શકો એવી સ્થિતિ બને. એટલે when it is needed, you must. And if you be sincere in it, you can come out of it. પણ સાઇડ ઇફેક્ટ્સ હોવા છતાં બી ક્યારેય હેલ્પફુલ ઇફેક્ટ્સ ઉપર નજર કરવાની. વેન દેટ ફેઝ ગોઝ અવે, હવે તમે એટલા બધા દુઃખમાં નથી, તો તમે ફોકસ ઓન ધ સાઇડ ઇફેક્ટ્સ એન્ડ યુ કેન સ્ટોપ ઇટ કન્સલ્ટેશન સાથે. સો વેન ઇટ ઇઝ નીડેડ એન્ડ યુ મસ્ટ ટેક ઇટ બિફોર યુ બીકમ એકદમ સાયકોટિક ડિપ્રેશન સુધી પહોંચી જાઓ અને સ્યુસાઇડ એટેમ્પ સુધી પહોંચી જાઓ, એના કરતાં ટાઈમસર દવા લેવી જોઈએ. પણ એ તો છેલ્લો ઉપાય છે, આગળના ન ચાલ્યા તો. બાકી સેલ્ફ કાઉન્સેલિંગ, ટ્રાય ટુ મેનેજ યોર થોટ્સ, ટ્રાય ટુ ક્રિએટ પોઝિટિવ થોટ્સ. જો એક સુંદર વાત તમને કહું, જે વિચાર તમારા મનમાં 17 સેકન્ડથી વધુ રહે એ વિચાર સંસ્કાર બની જાય છે. 17 seconds, you are understanding? તમે 17 કલાક સુધી એક જ વિચારમાં રહો છો એટલે તમે કેવો ઘાણ વાળી દીધો. અત્યારના તો બહાર નીકળી જશો, પણ આ સંસ્કાર તમારું કેટલું નુકસાન કરશે. 17 સેકન્ડથી વધારે કોઈ બી વિચાર, પછી શુભ હોય કે અશુભ, એ સંસ્કાર બની જાય. હવે તમે 1.5 કલાક ભક્તિ કરી અને એકદમ શુભ ભાવમાં રહ્યા કે શુભ વિચારોમાં રહ્યા, તો કેટલા સંસ્કાર, પુણ્યબંધની વાત નથી કરતો, એ તો બીજું એક્સ્ટ્રા, કેટલા શુભ સંસ્કાર નાખે. અને એવું જ તમે ક્રોધમાં અને નેગેટિવમાં તમે 17 સેકન્ડથી વધારે, એટલે કેટલું આત્માનું નુકસાન તમારું. આ ક્યાં રહે સંસ્કાર? તો કે મતિ જ્ઞાનના ધારના વિભાગમાં, એ ઓફિસમાં બધા સંસ્કાર રહે. એટલે તમારા જ્ઞાનને તમે દરરોજ કેટલો અપવિત્ર કરતા જાઓ છો, કેટલો અપવિત્ર કરતા જાઓ છો. તો વોટ ડુ યુ ડુ? 3 શબ્દ, 3 મંત્ર છે, કહી દઉં. આ 3 મંત્રની જે માલા છે ને, એમ 3: વોચ, કેચ, મેચ. 3 શબ્દ છે. વોચ, બી એલર્ટ, be in a state of awareness where you can detect your thoughts in the bud stage. That is called watch. બે ચીજ, એલર્ટ અને અવેરનેસ. પ્રસંગ પ્રત્યે બી કેટલાક લોકોની અવેરનેસ નથી હોતું. હું કાલે પૂછું કે ગઈકાલે ભક્તિમાં સ્ટેજ ઉપર કેટલા ચિત્રપટ હતા, તો એમ એક જ હતો, એમ અમને તો આ ખ્યાલ બી ન રહે. So you are not even alert regarding the surrounding. I am saying be alert regarding your thoughts. અને માની નહીં લો કે આપણે પૂજા કરશું એટલે શુભ જ વિચાર હશે ને, અને આપણે આહાર કરવા જશું તો આહારના વિચાર હશે, અને આપણે આ ગુસ્સો કરશું તો ગુસ્સાના જ વિચાર. એ માની નહીં લેતા. બી એલર્ટ કીધું. માની નહીં લો, આ અઝમ્પશનના કારણે તો કેટલા નુકસાન થશે. પ્રી કન્સીવ્ડ
પહેલાંથી જ કે આમ જ ના. ક્યારેક પૂજા વખતે મેં એક દ્રષ્ટાંત આપ્યું હતું ને ત્યાં, કે પૂજા કરતી વખતે ખૂનનો વિચાર, કેટલું સુંદર દ્રષ્ટાંત હતું એ. એક વાત કરી હતી ત્યાં એ લોકોને, કરી જ લઉં છું હવે, કે એક વ્યક્તિએ કોઈકની પાસેથી પૈસા લેવાના હતા, પણ પેલો આપતો જ નહોતો. હવે જેન્યુઅન પ્રોબ્લેમ હતો કે પછી પૈસા ન આપવાનું કોઈને કોઈ બહાનું શોધતો હતો કે વોટ એવર, પણ એ આવે તો પેલો પૂજા કરવા જાય તો પેલો માણસ બી પૂજા કરતો હોય. આ વાત એને એ માણસે મને આવીને કરી. એને એ રીતે કરી કે બાપા તમારા સત્સંગમાં એક વખત આવ્યો તો, હવે ક્યાંક આવ્યો તો મને ખબર નથી, અને આ વાત મેં સાંભળીને એનાથી મારા જીવનમાં શું ફેર પડ્યો એ મારે શેર કર્યું છે. એને કીધું કે આવી મારી સ્થિતિ હતી કે પૈસા લેવાના હતા, પેલો આપતો નથી, અને એની લાઈફસ્ટાઈલ વગેરે જોઈને એમ થાય કે આપવાની વૃત્તિ પણ નથી, અને જ્યારે જ્યારે આવે પૂજા કરવા તો મને એના માટે ખૂનના વિચાર આવે કે આને પતાવી દેવો જોઈએ, કે જો પાછો પૂજા કરવા આવે. પણ કોઈ પાપ કરે એટલે કોઈ પૂજા ન કરી શકે એવો કોઈ રૂલ છે? પાપ બી કરતો હોય, પાપ ચાલુ બી હોય તો પણ એ પૂજા ન જ કરી શકે એવું જિનેશ્વર ભગવાને નથી કીધું. જિનેશ્વર ભગવાને કીધું કે એને પાપ છોડવા ઉપર ધ્યાન આપવું જોઈએ, પણ પાપ કરે છે એટલે તારાથી પૂજા ન થાય એવું કશે લખ્યું નથી. પણ તમારું એ ડિમાન્ડ હોય છે ઓલવેઝ કે આમ તો આ કરતો નથી, પૈસાનો આરતી કરે છે. આમ કરે તો સારું, આરતી જેટલું શુભ કાર્ય કરે છે તો પેલું કેમ નથી કરતો એમ બોલો, પણ આ બંધ કેમ કરાવો છો એનું? તો આવી એની સ્થિતિ હતી. હવે એક વખતે કોઈક સત્સંગમાં, સત્સંગ બી નહોતો, ઉદ્ઘોષ બી નહોતો, કોઈને તો પગલાં કરવા ગયા ત્યારે પેલું અમુક ડિસ્કશન થાય ને, સત્સંગ જ કહેવાય, એમાં એને એટેન્ડ કર્યું હતું. ક્યાં કર્યું હશે ખબર નહીં. ત્યાં મેં વાત કર્યું હતું કે ભાઈ તમારાથી ઊંચું ડોનેશન કોઈ વાર ન થાય, ઊંચું એટલે મોટું ડોનેશન કોઈ વાર ન થાય, પણ કોઈનું દેવું તમે માફ કરી દો ને, કે તારી સ્થિતિ નથી પાછું પે કરવાની તો ચલો માફ, એને તમે ડોનેશનમાં ગણજો. આટલી ઉદારતા બી રાખી શકો, પેલી ન કરી શકો, અથવા તો એનો ટાઈમ લંબાવી આપો કે કાંઈ નહીં હજી 2 વર્ષ સુધી તને ના આવે તું એ કર. તો આને પણ ધર્મ સમજો, આને પણ તમે ડોન, એવી કંઈક મેં વાત કરી હશે. હવે એનાથી એને શું, એ જીવ એવો રૂડો હશે, અને એને પ્રેરણા લીધી, અને એક દિવસ પૂજા કરવા જાય ને પેલાને જોઈને ખૂનના વિચારો આવે, એટલે અશુભ વિચારો આવે, અને એને આ સત્સંગ યાદ. આ હું સંસ્કારની વાત કરું છું કે આ 17 સેકન્ડથી વધારે ચાલ્યું હશે ને એની એક છાપ પડી હશે, તે એને યાદ આવ્યું. એને કહ્યું કે હમણાં મને ભાવ થયા હતા ને કે મારે કોઈક સંસ્થામાં આટલા લાખ કે કરોડ આપવા છે, તો એના કરતાં સાહેબજીએ કીધું ને કે આનું માફ કરી દે, એ મને આપ્યા ગણજે, એટલે એક વેરના સંબંધ મટી જાય. તો કે મેં નક્કી કરી દીધું, મેં એને મંદિરમાં જ કીધું, મંદિરમાં આવી બધી વાતો થાય ને, પણ મેં મંદિરમાં જ કીધું કે તારે જ્યારે અનુકૂળતા હોય ત્યારે આપજે, હું હવે ઉઘરાણી કરવાનો નથી, પણ તને જ્યારે તારી માનસિક સ્થિરતા હોય ત્યારે, આર્થિક માનસિક હોય ત્યારે આપજે. અને એમ કે સાહેબ એનો ચમત્કાર એ કે હવે હું એને રસ્તામાં પણ જોઉં છું ને, મને ભેટવાનું મન થાય છે, એવો મૈત્રી ભાવ આવે. જિનેશ્વર ભગવાનની મૂર્તિ સામે એને મારી નાખવાના વિચાર આવે છે, અને જ્યાં અંદરના વિચારો બદલાયા તો રસ્તામાં પ્રેમના વિચારો આવે છે. એટલે આ ભગવાન બહાર હોય ત્યાં સુધી તમારું કલ્યાણ નિશ્ચિત નથી, અને ભગવાન તમારા હૃદયમાં હોય તો કલ્યાણ નિશ્ચિત છે. એટલે બહાર આ ઉત્તમ નિમિત્તથી કલ્યાણ થાય એવો ભક્તિ માર્ગ નથી. જિનેશ્વરે પ્રણીત કરેલો ભક્તિ માર્ગ નિમિત્તના અવલંબને ઉપાદાનની શુદ્ધિ વાળો છે. નિમિત્ત કરી દેશે, એમનું એક મહેર દ્રષ્ટિથી આપણું કલ્યાણ થશે, આ વાત નથી. એ મહેર દ્રષ્ટિથી તારી દ્રષ્ટિ તું બદલે, નિશ્ચિત કલ્યાણ છે તારું. એટલે આ વાત સાચી બી છે અને ખોટી બી છે. જો તું જવાબદારીમાંથી મુક્ત થતો હોય તો આ વાત ખોટી છે, અને તારી જવાબદારી વધારી દેતો હોય તો આ વાત સાચી છે. સો સિમ્પલ. વોચ, હવે હું લાંબુ ન કરી શકું. હવે વોચ એટલે હા, પછી કેચ. જેવું કોઈ નેગેટિવ આવે ને, અંડરલાઈન, પેન્સિલથી નહીં બેન, મેન્ટલ પેન્સિલથી આમ તમને વિચાર આવ્યો, એન્ડ નાઉ યુ હેવ કોટ કે આ ડિપ્રેશનના રસ્તાવાળો આ સાઇન બોર્ડ નીકળ્યું, આ વિચાર, આ નેગેટિવ વિચાર આવ્યો, મેન્ટલી અંડરલાઈન એન્ડ સે આઈ વોન્ટ ટુ ડિલીટ ધીસ.
You have to underline it mentally and say, I want to delete it. અને પછી મેચ. કોની સાથે મેચ કરો? સદગુરુની આજ્ઞાથી તમે મેચ કરો. Stop the negative and substitute the right. મારા ગુરુ આ પ્રસંગે હું કેવા વિચાર કરું એવી આજ્ઞા છે, એ મેચ કરી એની આજ્ઞા સાથે સબસ્ટિટ્યુટ કરો. યુ હેવ ટુ સે નો નો નો. પેલું અંડરલાઇન કર્યું ને એ ડિલીટ કરો. પેલું કોપી પેસ્ટ બધું હોય તમારા બધાને આવડે, પ્રેમાર્પિતને બી આવે. આમ પેલું કટ કરવાનું ને મોકલવાનું ને આવડે. વન્ડરફુલ. તો આ સાધના બહુ સરસ કરી શકો તમે. જે અંડરલાઇન કર્યું ને એ બધું ડિલીટ કરવાનું અને હવે સદગુરુની જે આજ્ઞા છે ને એ લખવાનું. And see, so beautiful. Substitute. Subject should remain the same and bhav should change. તમારી ભૂલ એ છે કે you change the subject. આ અપૂર્વના વિચારથી છે ને પછી એવું મારું ટેમ્પરેચર વધી જાય છે. એકચ્યુઅલી ટેમ્પર કહેવાય. ટેમ્પરેચર વધી જાય છે. પ્રેમાર્પિતનો શબ્દ છે કે ટેમ્પરેચર પછી છટકી જાય છે એમ. ટેમ્પર. તો અપૂર્વના વિચારથી હવે એને ખબર છે આ દ્રષ્ટાંત છે એટલે ખુશી ખુશી સાંભળે છે. એ પેલા નક્કી કરેલું કે આ ખરેખર મને કહે છે કે ખાલી મારો ઉપયોગ દ્રષ્ટાંત રૂપે કરે. દ્રષ્ટાંત રૂપે હોય તો આનંદમાં હોય ને. તો ચાલો એના વિચારથી મને મારા ભાવ બગડતા હોય તો હું એમ વિચારું કે મારા ભાઈ એનો વિચાર જ નથી કરવો. એના કરતાં હું નેમીનો વિચાર કરું. એનાથી આપણા ભાવ સારા રહે છે. ધીસ ઇઝ રોંગ. ધીસ ઇઝ નોટ ઇનર વર્ક. ધીસ ઇઝ એસ્કેપિઝમ. કોક વાર પેઇન કિલર લેવું પડે ચાલે. કોક વાર તીવ્ર કશાય ચાલતા હોય ને હું સબ્જેક્ટ બદલી નાખું ચાલે. ધીસ ઇઝ નોટ ધ રિયલ મૂળ માર્ગ. આ ટેમ્પરરી પેઇન. હું અપૂર્વનું જ સબ્જેક્ટ રાખીશ અને મારા વિચારો અને ભાવો બદલીશ. જે વિચારોથી ક્રોધ જાગે છે એ વિચારો બદલીને એના માટે કરુણા ઊભી કરીશ, કે પ્રેમ ઊભો કરીશ, કે પ્રમોદ ઊભો કરીશ. સબ્જેક્ટ આ રાખીને ને તો શું થાય છે, દબાવીને સબકોન્શિયસમાં નાખી દો છો અને નેક્સ્ટ ટાઈમ અપૂર્વ મળે ને ત્યારે પાછો એ ઉપર આવી જાય છે. અને તમને થાય કે આ ઘડી ઘડી શું છે. નો, કીપ ધ સબ્જેક્ટ સેમ and change your thoughts. You are changing the subject and trying to change your thoughts. One thing what I'm saying now, I think it's very, very important and it is so simple. એક વિચારને પણ તમે બદલી શક્યા. એક વિચાર બી મને અપૂર્વનો સબ્જેક્ટ રાખ્યો અને મારો વિચાર રોંગ ગયો. મને તરત જ આ શિબિર યાદ આવી અને મેં આ સબ્જેક્ટ રાખીને મારા વિચાર બદલ્યા અને I was successful in it. Congratulate yourself. તમે એમ કહો છો યુ આર વેરી સ્ટ્રિક્ટ વિથ યોર સેલ્ફ. નહીં, પૂર્ણ શુદ્ધ થા પછી જ કોંગ્રેચ્યુલેટ કરીશ. સર્વથા દોષ રહિત થા પછી જ હું કહીશ કે વેલ ડન. નો, મોટિવેટર બનો. મોટિવેટ યોર સેલ્ફ કે ઇમ્પોસિબલ હતું મારા આ વિચારો આના માટે બદલવાના. આ તો જ્ઞાનીની કૃપા સિવાય આવું બને જ નહીં. અને આ કેવું સુંદર કાર્ય થયું. આજ્ઞાનું આરાધન થયું અને આજ્ઞાનું આરાધનનું ફળ મળ્યું. કોંગ્રેચ્યુલેટ યોર સેલ્ફ. ફર્સ્ટ જો બે ચીજ કીધું છે, બધું ગુરુ કૃપા સમજીને અર્પણ કરી દે એવી પણ આજ્ઞા છે અને તારા સુકૃતની અનુમોદના કર એવી પણ આજ્ઞા છે. હા, સમટાઈમ્સ યુ નીડ ધેટ મોટિવેશન. સુકૃત અનુમોદના, દુષ્કૃત ગરહા આલોચના અને સુકૃત અનુબંધના. એક વિચાર તે ચેન્જ કરી છે લાઈફમાં નેમી. એક વિચાર ચેન્જ કર્યો છે ભાવિ. એક વિચાર તો ફર્સ્ટ કોંગ્રેચ્યુલેટ યોરસેલ્ફ. યુ કુડ ડુ ઇટ. મીન્સ ગુરુ ઇઝ વર્કિંગ ઇન યુ. સાવ પેલો અભવી તો તું નથી જ. અભવી એક વિચાર બદલી શક્યો. ઇફ યુ કોંગ્રેચ્યુલેટ. તમારા બાળકો સાથે જ્યારે તમે આમ કરો વેલ ડન દીકરા, શું થાય? એને એટલો ઉત્સાહ મળે કે નેક્સ્ટ ડે પણ સારું કરે, એના પછી બી સારું કરે. યુ ટ્રાય ધીસ. આમાં શું અહંકાર લાવવાનું? કોની સાથે તમે અહંકાર તો કોઈને કહેવાનું હોય તો મજા આવે તો અહંકાર. આમાં અહંકાર ન થાય, આમાં મોટિવેશન જ મળશે. છેલ્લી વાત તમને કહું, જો આ મન અને બુદ્ધિ છે, મન લોયર છે અને બુદ્ધિ જજ છે. હવે મને કહું લોયરનું શું કામ હોય ને જજનું શું કામ હોય? એવું કામ મન અને બુદ્ધિ કરે છે તમારા જીવન. લોયરનું શું કામ હોય?
સોચવાનું. અને જજનું શું કામ હોય? નિર્ણય આપવાના. તે મનનું કામ વિચારવાનું અને બુદ્ધિનું કામ ડિસિઝન લેવાનું. જજમેન્ટ, ડિસિઝન. લોયર, જજ. મન, બુદ્ધિ આ વિચારવાનું કામ કરે છે, આ બધા ડિસિઝન્સ કરે છે. ડિસિઝન્સ ઓર જજમેન્ટ વોટ એવર. જેમ જેમ પોઝિટિવ થોટ્સ તમારામાં વધશે તમારા ડિસિઝન્સ રાઈટ થતા જશે. કારણ કે મનમાં પોઝિટિવિટી જ છે તો બુદ્ધિ બધા રાઈટ ડિસિઝન લેવા માંડશે. ઇટ્સ અ બ્યુટિફુલ પ્રોસેસ. આખો દિવસ કોઈને જઈને પૂછપૂછ કરવું અથવા કોઈ મેં આ કર્યું તે બરાબર કર્યું કે નહીં, આ બહુ જ મન બુદ્ધિ વીક થઈ ગયા છે એની નિશાની. આ કંઈ સમર્પણ ભાવ નથી, આ વીકનેસ બતાડે. અને આ વીકનેસ કેવી રીતે દૂર કરશો? બાય પોઝિટિવ થિંકિંગ, પોઝિટિવ થોટ્સ. ઔષધ વિચાર ધ્યાનમાં વિચાર, awareness of thoughts is important. Second is to calm down. 3-step meditation where શરીરનું શીતલીકરણ, શ્વાસની પ્રેક્ષા અને પછી સાક્ષિત્વમાં જવાનું જે તમે અભ્યાસ કરો, વેરી ઇમ્પોર્ટન્ટ. સો દેટ ધ રોલ એન્ડ ધ સોલ એ બેની ભિન્નતા તમારી આમ એ રહે, એના માટે આ અભ્યાસ બહુ જરૂરી છે. અને આવો થોડો ટાઈમ અભ્યાસ કરી એન્ડ ધેન પ્રોગ્રામ યોર સબકોન્શિયસ માઇન્ડ. Program it. I am a peaceful, powerful soul. I am not going to be disturbed or hurt by anything. I am not going to hurt anyone because I am peaceful. And I am not going to feel hurt by anyone because I am powerful. એવા થોડા શ્વાસોશ્વાસ તમે પીસફુલ પાવરફુલ કરી અને પછી આજના દિવસ માટે કોઈ સ્પેશિયલ મેસેજ ટુ યોર સેલ્ફ. તો કે આજે મારે આની સાથે વાત કરવાની છે અને ઓલરેડી મને એના માટે ગ્રંથિ છે. જસ્ટ તમારા સબકોન્શિયસને પ્રોગ્રામ. ફોનમાં તમે એલાર્મ પ્રોગ્રામ કરી દો છો અને એ ટાઈમસર વાગે છે કે નહીં? એટલે ફોન કરતા તું ઉતરતો છો? સમજો મારે સમજો 12:30 જય સાથે મીટિંગ હોય અને મને કે આ જય ભાઈમાંથી જય કર્યો છે ને તો મને એની સાથે કાંઈક ડિસ્ટર્બન્સ થવાનું શક્ય છે અથવા હું એને ડિસ્ટર્બ કરી દઉં એવી શક્યતા છે. તો આઈ જસ્ટ પ્રોગ્રામ. આજે જય સાથે મળું, પ્રભુ તારું સ્મરણ હો, તારા શાંત સ્વરૂપનું સ્મરણ હો, તારે શાંત રહેવાની આજ્ઞાનું સ્મરણ હો અને આ શાંત રહેવાનું મારું જે ધ્યેય છે એ મારી આંખ સામે હો અને હું શાંત રહીશ જ. બિકોઝ આઈ એમ અ પીસફુલ એન્ડ અ પાવરફુલ સોલ. તો અમુક પ્રસંગ ફિક્સ હોય ને, તમારી કમિટી મીટિંગ હોય લો અને એમાં લાંબુ લિસ્ટ હોય તો પહેલાંથી કે આ વાત વખતે પ્રભુ સાયરન વાગવી જોઈએ જ. શરૂમાં નહીં થાય એ બી કહી દઉં છું. પણ જેમ જેમ તમે આ અભ્યાસ કરશો તો તમને બરાબર 5 વાગ્યાનો એલાર્મ કેટલા વાગે બેન વાગે? બહુ ટાઈમ લીધો આટલું કહેવામાં. 5 વાગ્યાનો એલાર્મ 5 વાગે જ વાગે, એ 4:30 ને 5:30 બંને નહીં. એમ તમે એ વ્યક્તિ માટે પ્રોગ્રામ કર્યો હોય ને એ તે વખતે હાજર થશે. And then you will be say, I feel you everywhere, I feel you everywhere. એમ જ આવશે. It is a beautiful process. Do it. પ્રોગ્રામ કરજો, ચેક કરજો. Thought is a very strong energy. So focus on it. કારણ કે જો નેગેટિવ થોટ થશે તો એટલી બધી નેગેટિવ એનર્જી આવશે, તમે એના ટ્રેપમાં પડી જશો. અને પોઝિટિવ હશે તો એટલી બધી શક્તિ આવશે કે કોઈને એમ કહેતું ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ. હવે લોકો એલેવાલા તો આવી રીતે જ વ્યવહાર કરે છે મારી સાથે. પેલા પત્ર વાંચે ને અને તો પછી ઈચ્છિત એટલે કયું સમય ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ. તો મને ઈમેલ બી આવે તે ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થાય એવું લાગે છે. મેં કીધું આ ચતુર્થ કાળ લાગે છે. તમે એને હકીકત રૂપે ન લો, તમે એને ઉલ્લાસ રૂપે લો કે આ ભાષામાં તમે વાત તો કરો. હજી ઈચ્છિત વસ્તુ બહુ દૂર લાગે છે, હવે ઈચ્છિત વસ્તુ બહુ પાસે લાગે છે અને એક દિવસ મને ઈમેલ કરો કે ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ સાહેબ. So increase your internal strength by connecting yourself to the powerhouse of positivity and enjoy life.